માર્ચ મહિનાની શરૂઆતથી મે મહિના સુધી માર્કેટમાં ચીભડા કે જેને આપણે કોઠિંબા કે કોઠીમડા કહીએ છીએ ને તે મળવા લાગે. અને વર્ષોથી સૌરાષ્ટ્રમાં આ કોઠીમડાની સુકવણીને કે જેને કાચડી કહે છે તે બનાવી અને 12 માસ સચવાય છે અને પછી તળી અને સવારના નાસ્તામાં કે બપોરે સાથે જમવામાં લેવાય છે. તો કિચન સિરીઝમાં આજે આપણે કોઠીંબા કે ચીભડાની સુકવણી બનાવીએ. ચીભડા કે કોઠીંબાની કાચડી બનાવવા માટે અહીં મેં 500 ગ્રામ કોઠીંબા પાણીમાં સાફ કરી કોરા કરી લીધા છે. આપણે સુકવણી બનાવીએ છીએ માટે એક કોઠીંબડાને લઈ આ રીતે બંને સાઈડ કાઢી લઈશું. હવે આ ચીભડાની છાલ સહિત જ તેને ગોળ જાડી સ્લાઇસમાં ટુકડા કરી લેવાના છે. માર્ચ મહિનાથી ખાસ સૌરાષ્ટ્ર સાઈડ આવતા આ કોઠીંબડા સ્વાદમાં મીઠા પણ હોય છે અને અમુક કડવા પણ હોય છે. પણ આ રીતે સુકવણી બનાવવા માટે મીઠા સાથે કડવા કોઠીંબડાનો ઉપયોગ કરી શકાય છે. અને માર્કેટમાં પણ કોઠીંબડાની સુકવણી મળે છે ને તેમાં આવી રીતે ગોળ સ્લાઇસ ના કરતા ઊભા ટુકડા કરેલા હોય છે. તો આજે આપણે પહેલાં થોડા ચીભડાની આ રીતે ગોળ સ્લાઇસ કરી લઈશું. હવે ગોળ સ્લાઇસ થયેલા ચીભડાને એક પોળા બાઉલમાં કાઢી લેવાના છે. ત્યાર પછી થોડા ચીભડાને આપણે માર્કેટમાં તૈયાર સુકવણી મળે ને તેવી રીતે લાંબી ચિપ્સમાં કટ કરી લઈશું. અહીં જુઓ આ રીતે ચીભડાની જાડી ઊભી સ્લાઇસ કરી છે. ત્યાર પછી તેમાં લાંબા ટુકડામાં પણ કટ કરી લેવાની છે. પણ હંમેશા કોઠીંબડાની કાચડી કરવા વખતે ગોળ સ્લાઇસ બનાવો કે પછી લાંબી સ્લાઇસ છે તે હંમેશા જાડી થિકનેસની જ રાખવાની, જેથી સુકાયા પછી તે તળીએ ને તો કોઠીંબડાની કાચડી ખાવાની મજા આવે. અહીં હવે ચીભડાની લાંબી સ્લાઇસ બનીને પણ તૈયાર થઈ ગઈ છે. એટલે કે 500 ગ્રામ કોઠીંબામાંથી અડધા કોઠીંબાની લાંબી સ્લાઇસ કરી છે અને અડધા કોઠીંબાની ગોળ સ્લાઇસ કરી લીધી છે. તમને આ બંનેમાંથી જે સ્લાઇસ પસંદ હોય ને તેવી કરી શકો છો. હવે કોઠીંબાની ગોળ સ્લાઇસમાં 2 ટેબલસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. 2 ચમચું મીઠું ઉમેરાઈ જાય ને એટલે હવે અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. બંને ઉમેરાઈ ગયા પછી હવે તેમાં 1 લીંબુનો રસ નીચોવી દેવાનો છે. કોઠીંબાની કાચડીમાં આપણે મીઠું તો ઉમેરતા જોઈએ છીએ, પણ તેની સાથે હળદર અને લીંબુ ઉમેરવાથી આ કોઠીંબાની કાચડી સુકાતા કાળી નહીં પડે અને તેનો કલર એકદમ ઉજળો બ્રાઇટ આવશે, જે લાંબો સમય પણ એવો જ રહેશે. અને લીંબુની ખટાશના કારણે તળાયા પછી આ કાચડી વધારે સ્વાદિષ્ટ લાગે છે. લીંબુ ઉમેરાઈ જઈને પછી બધું હાથ વડે મિક્સ કરશું, જેથી ચીભડાની દરેક સ્લાઇસ પર હળદર, મીઠું અને લીંબુ એકદમ સરસ ચડી જાય. માત્ર 2 મિનિટ મિક્સ કરતાં હવે બધું સરસ મિક્સ થઈ ગયું છે. તો આ બાઉલને ઢાંકી દઈશું અને તેને 4 કલાક માટે પલાળવા માટે રાખશું. હવે એ જ રીતે આપણે કોઠીંબડાની લાંબી સ્લાઇસ કરી હતી ને તે સ્લાઇસમાં પણ મીઠું, હળદર ઉમેરી દઈશું અને છેલ્લે લીંબુનો રસ પણ નીચવી લેવાનો છે. બધું ઉમેરાઈ જાય એટલે આ લાંબી સ્લાઇસને પણ હાથ વડે મિક્સ કરી અને તેમાં પણ વ્યવસ્થિત રીતે મીઠા, હળદર અને લીંબુ વડે સ્લાઇસને કવર કરી લઈશું. હવે તેને પણ ઢાંકી 4 થી 5 કલાક એમ જ રાહી રહેવા દઈશું. આશરે 4 કલાક બધું પલળ્યા પછી હવે તમે જોઈ શકો છો કે ચીભડાની સ્લાઇસમાંથી લીંબુ, હળદર અને મીઠાનું પાણી છૂટું પડ્યું છે, જેથી જો કોઠીંબડા કડવા હશે ને તો આ રીતે પલાળ્યા પછી તેની કડવાશ છે ને તે નીકળી જશે. ગોળ અને લાંબી બંને સ્લાઇસમાંથી પાણી છૂટું પડી ગયું છે. તો હવે કોઠીંબડાને સુકવવા માટે આપણે તડકામાં કોટનનું કપડું ફેલાવી દઈશું. કપડું પથરાઈ જાય ને એટલે હવે ચીભડાની રાઉન્ડ સ્લાઇસને આ રીતે એક અલગ કરી બાજુમાં ગોઠવી દેવાની છે, જેથી કોઠીંબડાની સ્લાઇસ જલ્દી સુકાઈ જાય. બાજુમાં ચીભડાની ગોળ સ્લાઇસ બધી ગોઠવી લીધી છે. તો હવે એ જ રીતે લાંબી સ્લાઇસને પણ મીઠા, હળદર, લીંબુના પાણીમાંથી કાઢી અને નિતારી લઈશું અને તેને પણ ગોળ સ્લાઇસની બાજુમાં અલગ ફેલાવી દઈશું. ચીભડાની આ સ્લાઇસને આ રીતે તડકામાં 5 થી 6 દિવસ સુકાવા દેવાની છે, જેથી તે એકદમ કડક થઈ જાય. અને કડક થઈ જશે ને તો આખું વરસ સાચવી શકાય છે. અહીં કોઠીંબડાની સ્લાઇસને સુકાતા લગભગ 6 દિવસ જેવો સમય થયો છે અને સ્લાઇસ એકદમ સુકાઈ પણ ગઈ છે. હવે હાથમાં લઈ ટુકડા કરતાં તમે જોઈ શકો છો કે એકદમ ભૂક્કો થઈ જાય ને તેવી કડક થઈ ગઈ છે. વળી હળદર, લીંબુના કારણે કલરમાં પણ તે કાળી ના પડતા એકદમ બ્રાઇટ બની છે. આ ચીભડાની સુકવણી એટલે કે કોઠીંબડાની કાચડીને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દેશો ને તો 1 વર્ષ સુધી આવી જ બ્રાઇટ કલર સાથે કડક રહેશે. હવે આ કાચડીને તળશું, જેના માટે ગેસની મીડિયમથી લો ફ્લેમ પર 4 થી 5 સૂકેલી કોઠીંબડાની કાચડીને તેલમાં ઉમેરશું. યાદ કરી કાચડી છે ને તે ગેસની લો ફ્લેમ પર જ તળવાની, કારણ કે જુઓ તેલમાં ઉમેરતા જ કાચડી તુરંત તળાઈ અને ઉપર આવી જશે. થોડી કોઠીંબડાની કાચડી તળી લઈએ ને એટલે હવે તળાયેલી કોઠીંબડાની કાચડી પર થોડું લાલ મરચું પાવડર સ્પ્રેડ કરશું. લાલ મરચું પાવડર સ્પ્રેડ થઈ જાય ને એટલે મીઠું પણ સ્પ્રેડ કરી દેવાનું છે. અહીં પણ તમે પસંદગી પ્રમાણે ચાટ મસાલા પાવડર કે બીજા મસાલા ઉમેરી શકો છો. અને આ તળેલી કોઠીંબડાની ક્રિસ્પી સુકવણી નાસ્તા કે જમવામાં સાઈડમાં સંભારા તરીકે બહુ સ્વાદિષ્ટ લાગે છે.
તો ફ્રેન્ડ્સ, વર્ષો જૂની કોઠીમડાની કાચરી બનાવવાની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી જણાવજો. સાથે જ રેસીપી ગમી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. તેની સાથે અમારી ચેનલ સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. અને હા, આ બધી રેસીપી સોશિયલ મીડિયા પર જોવા માટે અમારા ફેસબુક પેજને લાઇક કરજો, જેથી આ બધી રેસીપી તમે ફેસબુક પર પણ જોઈ શકો. ફરી મળશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.